विद्यार्थी मित्रों नमस्कार स्कूल और पनरासते विद्यालय यूट्यूब चैनल में हूं मुक्ति वाल्मीकि आपको स्वागत करती हूं और अंतरिक्ष और विषय आपको ये लेक्चर 12 में आपने पार्ट 24 જોયો બરાબર ભારતીય બરાબર ને આપણે 24 નો પાર્ટ જોયો ભારતીય મીન એટલે ગુજરાતી મીન આપણે માર્ક્સ તો બોલી છે ને આપણે એચકેજીમાં બોલતા ને એવી જ રીતના તો અહીંયા આપણે એને હિન્દીમાં કરવાના છે હિન્દીમાં ગુજરાતી મીન એને શું કહેવાય તો એને કહેવાય ભારતીય મીન તો આપણે એને જો તમારું સ્વાધ્યાય કરો આપણે બરાબર આ નામ તો તમને હોમવર્કમાં આપી આપણે કરીયા બરાબર હવે જો અહીં સ્વાધ્યાય કરાવો છો અહીંયા જે નામ આપ્યા છે એ તમારે જોઈ જોઈ લખવાના છે એક છતાંય મેં એક વાર ઉપર લખ્યા છે જેથી કરીને આપણે બોલીશું પઢો અને લખો વાંચો અને લખો તમારે જોઈ જોઈ દુધિયા છે એની નીચે લખવાનું છે કાર્તિક ક કાર્તિક એટલે કાર્ક માક્ષ એટલે માક્ષ ઓષ એટલે ઓષ માત એટલે મોમા ફાલ્ગુન એટલે ફાગણ ચૈત્ર એટલે ચૈત્ર વૈશાખ એટલે વૈશાખ જ્યેષ્ઠ એટલે જ્યેષ્ઠ આષાઢ એટલે અષાઢ શ્રાવણ એટલે શ્રાવણ ભાદ્રપદ એટલે ભાદરવો આશ્વિન એટલે આસો તો ચલો આ વાર વાર નામ ગુજરાતી મહિનાના કહી શકાય ભારતીય મહિનાના કહી શકાય તો તમે તમારી બુકની અંદર સ્વાધ્યાયની અંદર આ લખી નામ જોઈશું બરાબર હવે પ્રશ્ન બીજો નિમ્નલિખિત મહિનો કે હિન્દી નામ લખો એટલે જે મહિનાના નામ ગુજરાતીમાં આવ્યા છે એને આપણે હિન્દીમાં લખવાના છે તો માર્ક્સ તમને શું કહેવાય તો ચલો લિપિ મારો આપણે ખબર હોવી જોઈએ કે આમાં કેટલી જગ્યા જશે માર્ક શીર્ષ માર્ક્સ તમને કહેવાય માર્ક શીર્ષ પછી છે ભાદરવો એટલે શું કહેવાય ચલો લખો ભાદરવો હિન્દીમાં ભાદ્રપદ પછી આશો આશો ને શું કહેવાય હિન્દીમાં આશ્વિન પછી કાર્તક ને કાર્તિક ચાલો મારી આ તમે પુસ્તકમાં લખતા જજો પોષ ને કહેવાય પોષ ફાગણ ને કહેવાય ફાલ્ગુન સુધી પૂર્ણ મૂકી જોઈએ થેન્ક યુ